जूनागढ़ कृषि યુનિવર્સિટી ના 18મા વાર્ષિક દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલ અને ચાન્સેલર આચાર્ય દેવવ્રતજી જૂનાગઢ કૃષિ વિશ્વવિદ્યાલયના 18મા વાર્ષિક દીક્ષાંત સમારોહમાં વર્ચ્યુઅલી ઉપસ્થિત રહ્યા હતા. દીક્ષાંત ઉદ્બોધનમાં તેમણે વિદ્યાર્થીઓને કહ્યું હતું કે જે વિદ્યા ભણ્યા છો તેનો સમાજના કલ્યાણમાં પરોપકારમાં ઉપયોગ કરજો. કૃષિ ક્ષેત્રના વિદ્યાર્થીઓ અને વૈજ્ઞાનિકોને તેમણે પ્રાકૃતિક ખેતીમાં વિશેષ સંશોધનો કરવા આહ્વાન કર્યું હતું. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ સમગ્ર ભારતના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા આહ્વાન કર્યું છે. રાજ્યપાલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના 578 જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. 17 છાત્રોનું 61 ગોલ્ડ મેડલથી સન્માન કરાયું હતું. આ પ્રસંગે કૃષિ, બાગાયત, કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી અને એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ વિદ્યાશાખાના સ્નાતક તેમજ અનુસ્નાતક કક્ષાના કુલ 578 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ ગુણાંક મેળવનાર 17 શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને કુલ 61 ગોલ્ડ મેડલ તથા રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. નમસ્કાર, મારું નામ ડૉક્ટર કીર્તિ શાહ છે. હું જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં કીટકશાસ્ત્ર વિભાગ ખાતે ફરજ બજાવું છું. આજે 18મા પદવીદાન સમારોહમાં શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી બદલ એક એવોર્ડ એનાયત થવા જઈ રહ્યો છે. જે એવોર્ડ મને મળે છે આ બદલ હું અમારી યુનિવર્સિટીના ચાન્સેલર શ્રી ડૉક્ટર આચાર્ય દેવવ્રત સર, અમારા કૃષિમંત્રી શ્રી, અમારા વાઇસ ચાન્સેલર શ્રી તેમજ અમારા અધિકારીગણ સર્વેનો આભાર વ્યક્ત કરું છું. ટીડીસી ન્યૂઝ સાથે રેશમા સમા, જૂનાગઢ.